नमस्कार दर्शक मित्रों, दूरदर्शन समाचार में आपनु स्वागत छे। होली ना त्यौहार नी आप सौ ने खूब शुभेच्छाओं। सौ प्रथम एक नजर आज ना मुख्य समाचार पर। प्रधानमंत्री नरेन्द्र मोदी और भाजपा अध्यक्ष अमित शाह भाजप शासित राज्यों मुख्यमंत्री तेमज उप मुख्यमंत्री साथे करी बैठक। जनहित की योजनाओं ने दूरदराज सुधी पहुंचाड़वा करायो अनुरोध। 2019 की चूंटणी की रणनीति अंगे कराई चर्चा। नवी दिल्ली खाते केन्द्रीय कैबिनेट की योजाई बैठक। केन्द्रीय मंत्रिमंडल की बैठक में मानव तस्करी विरोधी बिल ने संसद में रजू करवा अपाई मंजूरी। न्यूनतम समर्थन कीमत पर दाल कठोर की खरीदी करवा खेडूत लक्षी करायो निर्णय। ऑक्टोबर थी डिसेम्बर सुधी में विकास दर 7.2 थयो। मूडीज 2018 माटे 7.6 विकास दर रहेवानुं अनुमान। जीएसटी की हकारात्मक असर। गुजरात विधानसभा में विपक्ष धारासभ्यों पेट्रोल डीजल सेस विवादे होबाड़ो थता एक दिवस माटे कराया कांग्रेसी सभ्य सस्पेंड। ऊंझाना कांग्रेस धारासभ्य आशाबेन पटेल ने बिन संसदीय शब्द प्रयोजन बदल बे दिवस माटे कराया सस्पेंड। शिवानंद झा राज्य नवा पुलिस वडा। 1983 बैच आईपीएस ऑफिसर अमदावाद सूरत सहित शहरों में शहर पुलिस कमिश्नर रही चुक्या है शिवानंद झा। आज होली पर्व आवतीकाले रंगों त्यौहार धूलेटी। मुख्यमंत्री ने प्रजाजनों ने होली पूर्व की शुभेच्छाओं। जोइए समाचार विगतवार। प्रधानमंत्री नरेन्द्र मोदी की अध्यक्षता में भाजपा की एक महत्वपूर्ण बैठक योजाई थी। भाजपा शासित राज्यों मुख्यमंत्री और उपमुख्यमंत्री उपस्थित रहा था। केन्द्र सरकार ने जन कल्याणकारी फ्लैगशिप योजनाओं तात्कालिक अमलीकरण करने ताकीद की। प्रधानमंत्री नरेन्द्र मोदी तथा भाजपा अध्यक्ष अमित शाह आ बैठक में उपस्थित रहा था तथा आवनारी लोकसभा की चूंटणी ने ध्यान में लई तमाम कार्यकरों ने कमर कसवा तथा जनजनों लोकसंपर्क योजना आह्वान कर्यु। आ बैठक में मुख्यमंत्री विजय रूपाणी तथा उपमुख्यमंत्री नीतिन पटेल पण उपस्थित रहा था। वन नेशन वन इलेक्शन मुद्दे चर्चा पण थई हती। तेमज खेडूतोना समर्थन मूल्य वधारवा ग्रामीण विद्युतीकरण सौथी अविकसित जिल्ला ने मजबूत करवा दलितों जनजाति समुदाय तेमज राज्यना 10 करोड़ गरीब परिवारों ने स्वास्थ्य उपलब्ध करावा 2022 सुधी आवास योजना हेठ दरेक परिवार ने आवास आपवा जेवा मुद्दा पर चर्चा करवामां आवी हती। जम्मू काश्मीर बांदीपोरा हाजिन विस्तार में सुरक्षा दलों और आतंकियों वच्चे अथड़ामण थई छे। सुरक्षा दलों एक आतंकी ने ठार कर्यो छे। सेनाना जवानोए समग्र विस्तार ने कॉर्डन कर लीधो छे अने सर्च ऑपरेशन हाथ धर्यु छे। हजु वधु केटलाक आतंकियों छुपाय होवानी आशंका छे जेना पगले अथड़ामण चालू छे। केन्द्रीय मंत्रिमंडल की थे बैठक में मानव तस्करी विरोधी बिल ने संसद में रजू करने की मंजूरी आप। ट्राफिकिंग ऑफ पर्सन्स प्रिवेंशन प्रोटेक्शन एंड रिहेबिलिटेशन बिल 2018 नामना नवा कायदा हेठ कायदा भंग करना ने 7-10 वर्ष कारावास की सजा की जोगवाई कराई छे। नवा कायदा अनुसार मानव तस्करी अंगे की बाबतों में हवे एनआईए द्वारा संभाळवामां आवशे। साथ नवा कायदा मुजब पीड़ित पुनर्वास माटे पण पगला लेवाशे। केन्द्रीय मंत्रिमंडल की मळेली बैठक में अनेक महत्वना मुद्दाओं पर निर्णय लेवामां आव्या हता। जेमां सेवा क्षेत्र में वधु सुधाराओं ने प्रोत्साहन आपवा माटे बार चैम्पियन सेवा क्षेत्रों पर खास ध्यान आपवानुं नक्की करवामां आव्युं छे। सूचना टेक्नोलॉजी पर्यटन तथा मेडिकल वेल्यू ट्रावेल ऑडियो विज्युअल सेवाओं पर्यावरण तथा नाणाकीय सेवाओं समावेश थाय छे। साथे सरकारे कठोर तथा तेलीबियानी खरीदी माटे लीधेली लोन चुकवानी मर्यादा में 2 गणो वधारो कर्यो छे। खेडूतो वधुमां वधु कठोर तथा तेलीबिया रोपे तथा तेमने तेनुं योग्य वर्तन मळे ते अंगे पण विस्तृत चर्चाओ करवामां आवी हती। केबिनेटे प्रधानमंत्री रोजगार सर्जन कार्यक्रम ने वधु 3 वर्ष माटे वधारवानी पण मंजूरी आपी छे। It creates an institutional mechanism from district to national level. It emphasizes on the non-disclosure of identity, a time-bound trial and repatriation, and the immediate protection and rehabilitation of rescued victims. The cabinet has decided to create a new
first policy for it, which is to identify 12 champion service sectors, which is IT and ITS, tourism and hospitality, medical values of travel, transport and logistic services, accounting and finance services, audiovisual services, legal services, communication services, construction and related engineering services, environmental services and financial services and education services. So these are the champion 12 sectors for which detailed action plans are being worked out, and all of this will be then supported by initially an amount of 5,000 crores which will be provided to make these sectors grow at a much faster rate. The service sector is growing with a very phenomenal speed in the total GDP and economic ecosystem of the country. 16-17 mein revenue of the IT was $143 billion. Ye 17-18 mein badhkar ho gaya $154 billion. Aur uske baad hum isko le ja rahe hain $137 billion. નાણાકીય વર્ષ 2017ના છેલ્લા એટલે કે 3 મહિનાની ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીના ભારતનો જીડીપી દર 7.2% થયો હતો. વર્ષ 2017-18 નાણાકીય વર્ષ વધુ સારું રહેશે. વૈશ્વિક રેટિંગ એજન્સી મૂડીઝે વર્ષ 2018માં ભારતનો વૃદ્ધિદર 7.6% રહેવાનો અંદાજ આપ્યો છે. વર્ષ 2019 માટેનો આંકડો 7.05% રહેશે. જીએસટી તથા નોટબંધીના કારણે અર્થવ્યવસ્થામાં સુધારો થયો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. બહુચર્ચિત પીએનબી કેસમાં દિવસે ને દિવસે નવા વળાંકો આવતા જ રહે છે ત્યારે પંજાબ નેશનલ બેંકના ઇન્ટરનલ ચીફ એડિટરની સીબીઆઈએ ધરપકડ કરી છે. ધ ઓડિટર એમ કે શર્મા સ્કેલ 2 ઓફિસર પીએનબીની સિસ્ટમમાં ઓડિટિંગમાં ચેડા કરવા માટે જવાબદાર હોવાની આશંકા સેવાઈ રહી છે. સીબીઆઈએ નીરવ મોદીના ઓફિશિયલ ઇમેઇલ પર મેઇલ કરીને તેમને તપાસમાં સહયોગ કરવા તાકીદ કરી છે. દરમિયાન નીરવ મોદીએ બિઝનેસમાં વ્યસ્ત હોવાનું કારણ દર્શાવીને પીએનબી કૌભાંડની સીબીઆઈ તપાસમાં સહકાર આપવાનો નિર્ણય ભણી દીધો છે. ઇન્કમટેક્સે નીરવ મોદીની વધુ 4 મિલકતોને ટાંચમાં લીધી છે. ભારતના પ્રવાસે આવેલા જોર્ડનના કિંગ અબ્દુલ્લા દ્વિતીય આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. દિલ્હીના હૈદરાબાદ હાઉસમાં બંને મહાનુભાવો મળશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાથે પણ જોર્ડનના કિંગ મુલાકાત કરશે. જોર્ડનની ટેકનિકલ સંસ્થાઓ સાથે સહકાર વધારવા સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. તો કિંગ અબ્દુલ્લા સીઈઓ રાઉન્ડ ટેબલ અને ભારત જોર્ડન બિઝનેસ ફોરમની બેઠકમાં પણ ભાગ લેશે. તેમના ભારત પ્રવાસ દરમિયાન બંને દેશ વચ્ચે સંરક્ષણ સહિતના મુદ્દે દ્વિપક્ષીય સહકાર વધારવા ચર્ચા થશે. દેશભરમાં આજે ઉજવાઈ રહ્યું છે હોળીનું પર્વ, રંગોનું પર્વ. હોળીને દેશભરમાં શ્રદ્ધા અને આસ્થાથી ઉજવવામાં આવે છે. આજે ફાગણ સુદ પૂનમના દિવસે આખા દિવસના ઉપવાસ બાદ સાંજે હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવવામાં આવશે, જેની તૈયારીના ભાગરૂપે યુવાનો સહિતના સૌ ભેગા મળી તૈયારી કરી રહ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હોળીની શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે પ્રજાજોગ સંદેશમાં રંગોનું પર્વ આપસી પ્રેમ અને સામાજિક સમરસતા ઉજાગર કરતું ઉમંગ પર્વ બની રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. હોળી પર્વ માટે રાજ્યભરમાંથી પદયાત્રીઓ ડાકોર પહોંચી રહ્યા છે. વહેલી સવારે શ્રદ્ધાળુઓએ મંગળા આરતીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વિધાનસભામાં વિપક્ષનો હોબાળો યથાવત રહ્યો હતો, જેમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પેટ્રોલ ડીઝલના સેસના વિવાદે હોબાળો કર્યો હતો અને વેલ સુધી ધસી આવ્યા હતા, જેથી કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના આશાબેને બિનસંસદીય શબ્દનો પ્રયોગ કરતા તેમને ગૃહમાંથી 2 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સસ્પેન્ડ કરાયા બાદ કોંગ્રેસના સભ્યોએ અધ્યક્ષની ઓફિસ બહાર સૂત્રોચ્યાર અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો આ પહેલા વિધાનસભામાં પ્રશ્નોત્તરી સેશનમાં પણ કેટલીક વિગતો બહાર આવી હતી. તો સાથે જ ગુજરાતમાં 1,07,242 કૃષિ વિષયક વીજ જોડાણ આપવાના બાકી હોવાની વિગતો સામે આવી છે. કોંગ્રેસ સભ્યોના સસ્પેન્શન અને કોંગ્રેસી ધારાસભ્ય આશાબેનના સસ્પેન્ડ થવા અંગે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ માહિતી આપી હતી. અમારી જે તેલ અને પેટ્રોલ ડીઝલ ઉપર જે
20% ટેક્સ છે એની વાત ચાલી રહી હતી ત્યારે માનનીય નીતિનભાઈ નાયબ મુખ્યમંત્રીશ્રીએ એક કલાકની ચર્ચા એમને સામેથી પ્રસ્તાવ મૂક્યો અમારા વિરોધ પક્ષના નેતાશ્રીએ એને સ્વીકાર્યો અમે લોકોએ સમર્થન આપ્યું અને છતાં પણ એ હોબાળો કરી અને અમને અમારે સાંભળ્યા નહીં અને અધ્યક્ષશ્રીના એક તરફી વલણ એ મને બહુ દુઃખનીય લાગ્યું. અધ્યક્ષશ્રી પોતે એ નિયમ એમને પણ બંધન કરતા હોય છે એટલે જે કામકાજ સલાહકાર સમિતિનો એજન્ડા ન હોય એ કામકાજ તરીકે ન સમાવી શકે, છતાં પણ વિપક્ષના નેતા દ્વારા અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો દ્વારા આ પ્રમાણેની ચર્ચા કરી, સૂત્રોચ્ચાર કર્યા, વેલમાં ઘસી આવ્યા, જેના કારણે માનનીય અધ્યક્ષશ્રીએ એમને પૂરતી વોર્નિંગ આપી, છતાં પણ એમણે આ પ્રમાણેનો સૂત્રોચ્ચાર અને વેલની અંદર જ પોતાનું સ્થાન રાખ્યું, જેના કારણે માનનીય અધ્યક્ષશ્રી દ્વારા નિર્ણય લઈને એના માટે જે શિસ્તનો અનાદર કરતા હતા એવા લોકોને આજના દિવસે કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો. ગાંધીનગર ખાતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ફી નિર્ધારણ મામલે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે 28 માર્ચે ફી નિયમન સમિતિ પ્રોવિઝનલ ફી જાહેર કરશે. વધુ ફી લેવા માંગતી શાળાઓ 14 માર્ચ સુધીમાં અરજી કરી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું કે ફી નિયમનમાં ફી માટેના કટ ઓફ પણ જાહેર કરાશે. ઉચ્ચ માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ માટે મહત્તમ 30,000 ફી નક્કી કરાઈ છે, જે અગાઉ 27,000 હતી, તેમજ પ્રાથમિક વિભાગ માટે 15,000 ફી રખાઈ છે. ગુજરાત સરકારના એક હુકમ દ્વારા ગુજરાતના નવા ડીજીપી તરીકે પોલીસ વડા શિવાનંદ ઝાની નિમણૂક કરી છે. પીસી ઠાકુર બાદ શિવાનંદ ઝા પહેલા ડીજીપી છે જે કાયમી નિમણૂક પામ્યા છે. શિવાનંદ ઝા 1983 બેચના આઈપીએસ અધિકારી છે. નિયમિત પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્યમાં સૌથી વરિષ્ઠ આઈપીએસ અધિકારી શ્રી શિવાનંદ ઝા 1983 બેચની ડીજી તરીકે નિમણૂક કરી છે. ડાંગ જિલ્લાનો સૌથી મોટો લોકોત્સવ ડાંગ દરબારના ત્રીજા દિવસે રંગ ઉપવન ખાતે લોકમેળામાં હજારોની સંખ્યામાં ગામે ગામથી લોકો અને વિદેશી મહેમાનોએ ડાંગી નૃત્યોને મન ભરીને માણ્યા હતા, જેમાં પાવરી નૃત્ય, ભવાડા નૃત્ય, ઠાકરે નૃત્ય, રામાયણ નૃત્ય, નાટિકા વાલી નૃત્ય, ડુંગરદેવ નૃત્ય, થાળી વાદન તમાશા કાર્યક્રમ સહિત સ્થાનિક કલાકારો દ્વારા રાજસ્થાની નૃત્ય, રાસ ગરબા, હોળી નૃત્ય સહિત ડાંગની આગવી ઓળખ બની ગયેલા ડાંગના દરબારી નૃત્ય નાટિકાએ ભારે રમઝટ બોલાવી હતી. આ ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગોવા, ઉત્તરપ્રદેશ અને છેક આસામ સુધીના નૃત્યો પણ ડાંગના દરબારીઓએ માણ્યા હતા. હું અહીંયા ડાંગ દરબાર ઉનાઈથી જોવા આવ્યો છું. આ મારો ફર્સ્ટ ટાઈમ છે. ગુજરાત સરકાર અને ગુજરાત ટુરિઝમ દ્વારા આ ખૂબ સરસ આયોજન થયું છે. ડાંગના ભાતીગળ પ્રોગ્રામો છે, કલ્ચરલ પ્રોગ્રામ, દેશના અલગ અલગ જગ્યાએથી આવેલા ડાન્સો જોવા મળ્યા હતા. આ મેળાને ખૂબ સરસ રીતે એન્જોય કર્યો છે. હોળી એટલે રંગો પહેરીને પતંગિયું થવાનો દિવસ. હોળી એટલે જેમની સાથે સ્નેહ અને લાગણીના દોરથી બંધાયા હોઈએ તેની સાથે રંગાઈ જવાનો દિવસ. હોળી ધૂળેટીના તહેવારનો થનગનાટ બાળકોથી લઈ યુવાનો અને મોટેરા એમ સૌને હોય છે, ત્યારે ઠેર ઠેર હોળી અને ધૂળેટીના પર્વની ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે. જોઈએ એક રિપોર્ટ. કારીઓનો બજારમાં ખડકલો થઈ ગયો છે. બાળકો પોતાના માતા પિતા સાથે ધૂળેટીની ઉજવણી કરવા માટે ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. ડોરીમોન, પિકાચુ, બાર્બી ડોલ, છોટા ભીમ, બેન 10, ડોલ્ફિનના આકારની પિચકારી બાળકોને ખાસ આકર્ષિત કરી રહી છે. ઓછામાં ઓછું પાણી વપરાય, કેમિકલ કલરનો ઉપયોગ ઓછો થાય એવું મારું સૌને નિવેદન છે. ચાઇનીઝ કલર છે, સ્કિન કા પ્રોબ્લેમ થાય છે, એટલા માટે ચાઇનીઝ કલર મહેરબાની કરી નહીં વાપરો તો વધારે સારું છે. હાલમાં માર્કેટમાં નિયોન કલર ઇન ડિમાન્ડ છે, ત્યારે હવે નિયોન કલરની પિચકારીઓ અને રંગ પણ બાળકોની પહેલી પસંદ બન્યા છે. શહેરમાં ઠેર ઠેર કામ ચલાવ પિચકારીની દુકાનો ખુલી ચૂકી છે. બજારમાં બાળકો માટે અવનવી પિચકારીઓ, એક સાથે સંખ્યાબંધ ફુગ્ગાઓ, એક જ સમયે પાણીથી ભરવા માટેની સ્પેશિયલ પિચકારીઓનો ખજાનો બજારમાં ઠલવાઈ ગયો છે. બજારમાં વિક્રેતાઓ પણ આ વખતે નાની અને ફેન્સી પિચકારી લાવી પાણીનો વપરાશ ઓછો થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. ઇસ બાર હમારે યહાં છોટી છોટી પિચકારી આઈ હૈ જિસસે પાણી કી બચત હો સકે ઓર
नई नई पिचकारी है, एवेंजर्स है, ये मिकी माउस है, मिनी माउस है, और इस बार हमने ड्राई कलर का यूज किया है। आशा राखू छू व्यापारी दरेक ग्राहक मित्र साथ के सूको अने जे कोरो गुलाल वापरे, केम के पानी नो ओछो वपराश थाय, आपने आवती पेढ़ीओ माटे आ पानी बचत थाय। धूळेटी रमता केटलीक सावधानी राखवानी पण डॉक्टर सलाह आपे छे, जेथी तहेवारो नो उत्साह जळवाई रहे। शू कहे छे डॉक्टर क्रीना पटेल, आओ सांभळीए। होळी रमवा जाओ एनी पहेला आखा शरीर उपर अथवा खुल्ला भाग उपर पेट्रोलियम जेली, जे सादु पेट्रोलियम आवे छे, लगावी शको अथवा नारियल नु तेल लगावी शको, अने त्यां सुधी तमारे रंगो नेचरल वापरवा। होळी क्यारेक जो चामडी उपर कई पण खंजवाळ, होळी रम्या पछी खंजवाळ आवे, लालाश लागे, सोजो लागे, एवुं कई पण तमने देखाय तो तरत ज चामडीना डॉक्टर नो संपर्क करवो। तो आ साथे आ बुलेटिन समाप्त करीए छे, नमस्कार।